नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितेन येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतं पदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं सावधूतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललितां श्रीविशाखान्वितान् हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमस्तुते। तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धु च एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनामिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्वे भक्तों ने। तो ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનું અધ્યાય નંબર 6 જેનું નામ છે ધ્યાન યોગ। હવે આ અધ્યાય શરૂ કરતા પહેલા આપણે જોઈ લઈએ કે ભાઈ દરેક આપણે ભગવદ ગીતાના 18 અધ્યાય છે બધામાં છેલ્લો વર્ડ આવે છે યોગ। તો યોગનો મતલબ શું? યોગ એટલે કે મિલન, મિલાપ। કોની સાથે મિલન એટલે કોની સાથે આપણું મિલાપ થાય છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણું મિલાપ થાય છે, એટલે કે આપણે પરમાત્મા સાથે આપણું મિલાપ થાય છે। એટલા માટે દરેકે દરેક અધ્યાયમાં છેલ્લો વર્ડ યોગ આવે છે। હવે આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે બી જે લોકો આપણે ધ્યાન યોગ એટલે યોગના નામે ઘણો બધો વર્ડ પ્રચલિત છે અને મોસ્ટલી આપણે જોઈ શકીએ છીએ કે એને આપણે કોમર્શિયલાઇઝેશન એંગલથી લોકો ઘણા બધા એવી રીતે એનો યુઝ કરે છે। હવે આ અધ્યાયમાં આપણે જાણશું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં અષ્ટાંગ યોગ વારામાં બતાવશે। અષ્ટાંગ યોગ એટલે કે 8 અંગ, એટલે કે 8 અંગને આપણે બે રીતે સમજશું। હવે આ જે આજની તારીખમાં જે યોગ થાય છે એ આપણને સમજવામાં આવશે કે ભાઈ થોડે ઘણે આપણે કહી શકીએ કે ભાઈ પાર્ટ ઓફ આ યોગ છે, કારણ કે આ યોગ એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું આપણે જે મિલન થાય છે એને આપણે કમ્પ્લીટ યોગ તરીકે કહેવાય, જ્યારે અષ્ટાંગ યોગ કમ્પ્લીટ થાય ત્યારે। પણ જે આજે બધા યોગ તરીકે પ્રચલિત છે અને એ પ્રમાણે એમાં આપણે છે ને પાર્ટ ઓફ યોગા એને કહી શકીએ, કારણ કે એમાં છે ને મુખ્યત્વે આપણને બેનિફિટ થાય છે, પણ જે અલ્ટિમેટ બેનિફિટ થવું જોઈએ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણો મિલાપ થવો જોઈએ એ એમાં આપણને થતું નથી। તો ક્યાં બે બેનિફિટ આપણને આજની તારીખના યોગમાં મળે છે? તો કે થોડું ઘણું અંશે આપણે કહી શકીએ કે આપણે ફિઝિકલ એક્સરસાઇઝ ટાઈપનું છે, આપણે શારીરિક આપણે કસરત ટાઈપનું છે। અને પછી હજી થોડી ઘણી આપણે કહી શકીએ કે આપણને આપણા મનને ઉપર કંટ્રોલ કરવામાં, મનને વશ કરવામાં અથવા મનને પ્રભુત્વ મેળવવામાં આપણને થોડે ઘણે અંશે આપણને મદદ કરે છે। એટલા માટે આપણે આજના યોગ જે છે આપણે એને આને પાર્ટ ઓફ યોગ તરીકે કહી શકીએ। એ કમ્પ્લીટ યોગા છે જ નહીં, કારણ કે કમ્પ્લીટ યોગામાં તો શું છે આપણે સમાધિ લેવલ સુધી પહોંચવાનું હોય છે, જે 8મું લેવલ છે આ અષ્ટાંગ યોગનું। અને 8મા લેવલમાં જ્યારે સમાધિ લેવલમાં પહોંચીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણું મિલન થાય છે, મિલાપ થાય છે। આ રીતે એટલે એને યોગ કહેવાય છે। તો હવે આપણે જોઈએ કે આજને આપણે અષ્ટાંગ યોગના મતલબ શું છે। તો અષ્ટાંગ યોગ એટલે શું? તો આપણે આને બે રીતે સમજીએ। સૌ પ્રથમ શું છે, આપણા બોડી જે છે, આપણું આખું શરીર જે છે એ 8 જગ્યાએથી ફોલ્ડ થઈ શકે। સૌ પ્રથમ આપણે ગળા એટલે કે નેક તરફથી આપણે આગળ પાછળ ઉપર નીચે આમ ગળાને રાઉન્ડ મુવમેન્ટમાં ને બધામાં આપણે ફેરવી શકીએ। પેલો મુવમેન્ટ ઈ થયો। બીજો આપણે ફોલ્ડ કરી શકીએ આપણા ખંધાથી, એટલે કે ખંધાથી શોલ્ડરથી એટલે આપણે ઉપર નીચે કરી શકીએ। ત્રીજું આપણે આવે કોણીથી આપણે આપણા શરીરને વાળી શકીએ। ચોથું આવે આપણા હાથના કાંડાથી, એટલે ત્યાંથી આપણે ફોલ્ડ કરી શકીએ। પાંચમું ફોલ્ડ આવે આપણી હાથની બધી આંગળીઓ, ત્યાંથી આપણે ફોલ્ડ થાય। પછી છઠ્ઠું ફોલ્ડ આવે છે આપણે નીચેના ભાગમાં જઈએ તો આપણે કમરનો ભાગ સૌથી પહેલા આવે, એટલે કમરના ભાગથી આપણું શરીર ફોલ્ડ થાય। પછી 7મો ભાગ આવે છે આપણું શું કહેવાય ગોઠણ, એટલે કે ગોઠણથી આપણો પગ ફોલ્ડ થાય। અને 8મું છેલ્લું અંગ આવે છે આપણે પગની પાની, એટલે કે આપણે
પગના આપણે જે આંગળાના જે છે ત્યાંથી આપણે 8મું રીતે ફોલ્ડ થાય છે. એ 8 રીતે આપણે શરીરને ફોલ્ડ કરી શકીએ છીએ. હવે 8 અંગ એટલે કે 8 પેલા તો આપણે અંગ રીતે જાણ્યા. હવે બીજી રીતે જાણીએ કે આપણે જે અષ્ટાંગ યોગ એટલે કે યોગના પણ 8 સ્ટેપ છે. એવી રીતે એ 8 સ્ટેપ ક્યાં ક્યાં છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ શ્લોકમાં જણાવે છે. પેલા આપણે પિક્ચરના રૂપમાં જાણી લઈએ કે ક્યાં ક્યાં એ 8 સ્ટેપ છે. તો આ રીતે આપણે 8 સ્ટેપ હોય છે. સૌ પ્રથમ આપણે યમથી શરૂ થાય છે. યમ એટલે કે બાહ્ય શિસ્ત, એટલે કે આપણે એક્સટર્નલ ડિસિપ્લિન શું રાખવી જોઈએ. પછી આવે છે નિયમ એટલે કે આંતરિક શિસ્ત, એટલે કે ઇન્ટરનલ ડિસિપ્લિન આપણે શું કેળવવી જોઈએ. પછી આવે છે આસન, એટલે કે કઈ મુદ્રામાં આપણે બેસવું જોઈએ, આપણા હાથની અને પગની પોઝિશન કેવી રીતે હોવી જોઈએ એ રીતે. પછી આવે છે પ્રાણાયામ. પ્રાણાયામ એટલે કે આ સ્ટેજમાં આપણે આપણા શ્વાસ ઉપર આપણે નિયંત્રણ મેળવીએ છીએ, એના ઉપર આપણે કંટ્રોલ મેળવીએ છીએ. અને આ પ્રાણાયામની એક્સરસાઇઝ દ્વારા આપણે થોડા ઘણા આપણા શ્વાસને લંબાવી શકીએ છીએ. પછી આવે છે પ્રત્યાહાર. પ્રત્યાહાર જે સ્ટેજ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેજ છે, કારણ કે એ વાળા સ્ટેજમાં આપણે આપણા ઇન્દ્રિયોને આ ભૌતિક દુનિયાના સંસર્ગમાંથી આપણે પોતાના તરફ પાછી ખેંચી લઈએ છીએ. એટલે કે મનને પૂરેપૂરું આપણામાં આપણે વાળી લઈએ છીએ અને એના ઉપર આપણે પૂરેપૂરું પ્રભુત્વ મેળવીએ છીએ એ રીતે આપણે. પછી આવે છે ધરણ, એટલે કે જ્યારે આપણે આપણી ભૌતિક ઇન્દ્રિયોને બધાને એનાથી આપણે અળગી કરી દીધી હોય, આપણા મનને પૂરેપૂરું આપણે જીતી લીધું હોય અને આપણા વશમાં હોય, ત્યાર પછી જ આપણે એકાગ્રતા કરી શકીએ છીએ. અથવા શેના ઉપર આપણે એકાગ્રતા કરી શકીએ છીએ, તો કે ભગવાનના ધ્યાન ઉપર આપણે. પછી આવે છે ધ્યાન લેવલ, એટલે કે આ ધ્યાન લેવલમાં આપણે સંપૂર્ણ રીતે ભગવાનનું ધ્યાન ધરીએ છીએ અને એની સાથે આપણે વિલીન થવાની કોશિશ કરીએ છીએ. અને લાસ્ટ સ્ટેજ આવે છે, એટલે કે 8મું સ્ટેજ એટલે સમાધિ લેવલ. સમાધિ લેવલમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ સાથે એકરૂપ રીતે થઈ જઈએ છીએ, એટલે કે આપણે એમાં વિલીન થઈ જઈએ છીએ. તો આપણે જોઈએ કે આજની તારીખમાં જે યોગા છે એ આપણને આ પહેલું, બીજું, ત્રીજું અને ચોથા લેવલ સુધી આપણે કહી શકીએ કે થોડું ઘણું એમાં છે. પણ એનાથી ઉપર જે છે ને 5મું લેવલ, આ ચીજમાં આપણને મદદ કરતું નથી. કારણ કે થોડું ઘણું આપણે પ્રાણાયામ અથવા શ્વાસ લેવાના ઉપર નિયંત્રણ મેળવીએ એટલે આપણને આપણા મનને કંટ્રોલ કરવામાં આપણને મદદરૂપ થાય છે. પણ આપણી ઇન્દ્રિયોને પૂરેપૂરી સંપૂર્ણ રીતે ભૌતિક દુનિયાથી અળગી કરવામાં, એના ઉપર પ્રભુત્વ મેળવવામાં હજી પૂરું મદદ કરતું નથી. એટલે કે આજે જે પ્રેઝન્ટ યુઝમાં જે બધા યોગા ચાલે છે અને ઘણા બધા અલગ અલગ નામથી યોગા ચાલે છે, જેમ કે ઓફિસ યોગા, ચેર યોગા, પ્રેગ્નન્સી યોગા, ઇવન પ્રાણીઓના બી યોગાની ચોપડીઓને બધું આવે છે, જેમ કે કેટ યોગા, ડોગ યોગા, એવી રીતે. એટલે શું બધું ચાલે છે. એટલે કે ટોટલી આખો એક મોટો બિઝનેસ અને ધંધો શરૂ થઈ ગયો છે યોગના નામે. પણ એમાં જે આપણે જે મેઇન જે મિનિંગ છે યોગનો, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણું મિલન, એ આપણું મિલન એમાં થતું નથી. આપણને ખાલી પાર્ટ ઓફ યોગા આપણને શીખવાડે છે. બાકીના સ્ટેજ તો આપણને લોકો કહેતા બી નથી અને આપણને જણાવતા બી નથી કે અસલી યોગાનો મિનિંગ શું છે અને કેવી રીતે એ કમ્પ્લીટ અથવા પૂર્ણ રીતે થઈ શકે છે. કારણ કે એ રીતે કરે તો પછી લોકોનો ધંધો બી ન ચાલે. એટલે એ લોકો ખાલી આપણને આ 3-4 સુધી સમજાવે છે અને એ પ્રમાણે એ લોકોનો બધાનો ધંધોની પ્રમાણે ચાલે છે. તો આ રીતે હવે 8 એટલે જે અષ્ટાંગ યોગ છે એ આપણે સમજશું, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને યમથી લઈને અલગ અલગ શ્લોકો દ્વારા આપણને સમજાવે છે કે કેવી રીતે બધું એમાં આપણે નિયમોને બધું પાલન કરવું જોઈએ. અને બીજું હજી એક ચીજ જોઈ લઈએ. આપણે આ 6ઠ્ઠો અધ્યાય કવર કરીએ છીએ, પણ અર્જુન પોતે આ અધ્યાયમાં એક શ્લોકમાં કહેશે કે ભાઈ આ જે પ્રેક્ટિકલી છે એ એને નથી લાગતું. કે શું છે કે ભાઈ અર્જુન પોતે એડમિટ કરે છે કે ભાઈ તમે મને જે આખું આ અષ્ટાંગ યોગનું જે વર્ણન કર્યું એ મને અવ્યવહારુ લાગે છે. એટલે કે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરવું બહુ ડિફિકલ્ટ લાગે છે, અથવા તો અયોગ્ય, એટલે કે કરવું બહુ આપણે કહી શકીએ ને કે ભાઈ થઈ ન શકે, એવી રીતે આપણે કહીએ કે અયોગ્ય. અને એના કારણ બી બતાવે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ એડમિટ બી કરે છે. એટલે કે આ ચીજ જે છે ને આપણે પર્ટિક્યુલરલી થોડી ઘણી અંશે સતયુગમાં સારી હતી અને સાચી બી હતી અને ઘણા માણસો એ રીતે કરતા બી હતા. પણ આજે આપણે જે કલયુગમાં જીવીએ છીએ, કલયુગમાં આપણે આ અષ્ટાંગ યોગને આપણે પાડવું એ પ્રેક્ટિકલી આપણે કહીએ તો પોસિબલ બી નથી અને થોડે ઘણે અંશે આપણે ઘણા શાસ્ત્રોમાં આપણને આને નિષિદ્ધ બી છે. એટલે કે આપણે પ્રતિબંધિત બી છે કે ભાઈ આ ચીજ ન કરવી જોઈએ. કારણ કે આ ચીજ કરવા માટે આપણે એક એવા સ્થાનમાં જવું જોઈએ કે જ્યાં આપણને એકાંત મળે. આજની તારીખમાં એવી એકાંત કઈ જગ્યાએ મળવાની આપણને? પેલાના જમાનામાં તો એવા સરસ મજાના જંગલ ને બધું હતું, ત્યાં માણસો જાતા. આજે ક્યાં એવા સરસ મજાના જંગલ બી રહ્યા છે, અને જંગલ બી રહ્યા છે તો એના માટે બી એમાં બી એન્ટ્રી જવા માટે આપણે ટિકિટ કપાવવી પડે છે. તો કોઈ આપણને ડેફિનેટલી એમાં ધ્યાન ધરવા માટેની ટિકિટ આપણને આપે જ નહીં. કારણ કે જેવી ટિકિટ કપાવીએ સાંજના પાછું એ લોકોનું બધાને આપણે નીકળી જવું પડે. તો એ આખા 6-8 કલાકમાં આટલું મોટું ધ્યાન આપણાથી કઈ થાય નહીં. એટલે કે પ્રેક્ટિકલી પોસિબલ બી નથી અને વર્જિત બી છે.
તો આ રીતે આપણે ખાલી એને આપણા ઇન્ફોર્મેશન માટે આપણે સમજી લઈએ કે ભાઈ કેવી રીતે આ અષ્ટાંગ યોગ ને બધું થાય છે. હવે આપણે સમજીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. સૌપ્રથમ પહેલા કહે છે આપણને કે 6ઠ્ઠા શ્લોકમાં, જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. એટલે આખી ચીજ સમજાવવા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને મન ઉપર કહે છે કે ભાઈ જેણે પોતાના મન ઉપર વિજય મેળવેલો છે, અને આપણે આ અધ્યાયમાં ઘણા બધા શ્લોકમાં આપણે જાણશું કે જે મન ઉપર વિજય મેળવીને જ આપણે આમાં આગળ વધી શકીએ છીએ, નહીં તો આપણે કોઈ રીતે આપણે આગળ વધી શકતા નથી. તો જ્યારે આપણે મન ઉપર વિજય મેળવી લઈએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આપણો સારામાં સારો મિત્ર બને છે. અથવા તો જો આપણે વિજય ન મેળવી શકીએ અથવા તેમાં નિષ્ફળ નીવડીએ તો પછી આપણા જે મનનો જેવો મોટો શત્રુ આ દુનિયામાં કોઈ નથી. આપણે ઘણી વાર કહીએ છીએ ને કે મારો આ મોટો દુશ્મન છે, આ મોટો દુશ્મન છે, આણે મારું આમ કર્યું, એણે મારું આમ કર્યું, મારી લાઈફ એને બગાડી નાખી, મારા ઓલાએ આમ બગાડી નાખ્યું. પણ એવું કાંઈ નથી. આપણો જો સૌથી મોટો દુશ્મન હોય આ દુનિયામાં તો એ આપણો મન છે. અને જો સૌથી સારો અને વફાદાર મિત્ર જો હોય તો એ આપણું પોતાનું મન છે. હવે કેવી રીતે આપણું મન આપણું શત્રુ બની શકે અને કેવી રીતે મન આપણું મિત્ર બની શકે એ આપણા પોતાના ઉપર છે. જો આપણે આપણા મન ઉપર કાબુ મેળવી લીધેલો છે તો મન આપણો સૌથી વધારે સારો મિત્ર બની શકે છે. અને જો એ રીતે આપણે નથી કરી શકતા તો એના જેવો મોટો દુશ્મન આપણા દુનિયામાં કોઈ નથી. આપણે ખોટી રીતે બહાર જ આપણા બધા શત્રુ બનાવીને બેઠા છીએ અથવા મિત્ર બનાવીને બેઠા છીએ. એટલે કે મન એક મિત્ર છે અને દુશ્મન પણ છે આપણો. હવે આ કેવી રીતે મિત્ર થાય અને કેવી રીતે દુશ્મન થાય એ પણ એક સરસ મજાની આપણે એક્ઝામ્પલ રૂપે અહીંયા સમજી લઈએ. માની લો આપણે આપણા મનની અગણિત આપણા મનમાં ઈચ્છા જાગતી હોય છે કે ભાઈ હું આ કરી લઉં, ઓલું કરી લઉં, અહીંયા વયો જાઉં, વાં વયો જાઉં, આને મળી લઉં, ઓલાને મળી લઉં, આ લઈ લઉં, ઓલું લઈ લઉં. એવી રીતે ઘણી બધી આપણે ઈચ્છાઓને બધું ચાલતું હોય છે. એટલે કે આપણે કહી શકીએ કે ભાઈ જે બધી ભૌતિક દુનિયાનો જે ઈચ્છાઓ બધી જે છે એ એક આગ રૂપી આપણે સાથે એકવાર માની લો કમ્પેર કરીએ આપણે કે ભાઈ અગણિત આપણી બધી ઈચ્છાઓ ને બધી એમાં ચાલે છે. હવે એ બધા જે ફોર્સ બધા આપણી પાછળ જે લાગે છે, હવે એને આપણે જો કંટ્રોલ કરી શકીએ અથવા તો એને નિયંત્રિત કરીને એકઠું કરીને આપણું બળપૂર્વક એને વાપરીએ આપણે, તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મન અગ્નિ જેવું છે. એટલે કે આપણે મનમાં જે બધી અગણિત ઈચ્છાઓ ને બધી આવી અને એ પ્રમાણે જે બધી મનમાં અગ્નિઓ આપણે પ્રગટી, આપણે હવે એ અગ્નિને આપણે જો જ્યારે નિયંત્રિત એટલે કે એને કન્સન્ટ્રેટ લેવલમાં લાવી દઈએ, એક જગ્યાએ પૂરેપૂરી એકત્રિત કરી દઈએ, ત્યારે તે ચમત્કારો સર્જી શકે છે. જેમ કે આપની સામે અહીંયા બે એક્ઝામ્પલ છે, એક રોકેટનું એક્ઝામ્પલ છે, એક એરોપ્લેનનું એક્ઝામ્પલ છે. તો હવે એ જ્યારે ઉડે છે ત્યારે એની નીચે કેટલો બધો ફોર્સ લાગે છે અગ્નિનો. એ ફોર્સ એને લાગે છે એના પ્રમાણે ઉપર ઉડાન પકડી શકે છે અથવા તો ટેક ઓફ કરી શકે છે. અને એકવાર ટેક ઓફ કરી લે છે પછી કેટલું સરસ એકદમ આપણે લગભગ હજારો માઇલ ઉપર હોય છે અને આરામથી ક્રૂઝ કરતું હોય છે. અંદર બેઠેલા પેસેન્જરને કોઈ જાતનો કોઈ વાંધો આવતો નથી. એવી જ રીતે રોકેટ પણ છે. રોકેટની પાછળ કેટલી મોટી આપણે અગ્નિની આપણે પ્રચંડ ફોર્સ લાગે છે. એ ફોર્સ શું છે, રોકેટને ઉપર લઈ જાય છે અને ઉપર જઈને પછી આખી ભ્રમણ કક્ષામાં ભ્રમણ કરે છે. અને એના દ્વારા આપણને આજે કેટલા બધા ટેકનોલોજીના બેનિફિટ મળી રહ્યા છે. એક ઉપર બધા સેટેલાઇટોને બધા લોન્ચ થાય છે, જેના દ્વારા આપણે આ ઇન્ટરનેટને આ ને તેને બધું કનેક્ટ કરી શકીએ છીએ અને બધા આપણને બેનિફિટ મળી શકે છે. એટલે આવા અગણિત બેનિફિટ થઈ શકે છે. એરોપ્લેનમાં બી આપણે કલાકોમાં ક્યાં ના ક્યાં આપણે પહોંચી જઈએ છીએ, કેટલા કલાકો કિલોમીટરનું આપણે ડિસ્ટન્સ કાપી શકીએ છીએ. તો આ રીતે આપણી જે મનમાં જે બધી ઈચ્છાઓ અને બધાની જે અગ્નિ પ્રગટેલી છે એ અગ્નિને આપણે એકત્રિત કરીને જો સારા કાર્યમાં વાપરીએ આપણે, તો જ્યારે નિયંત્રણ હોય ત્યારે આપણે એને કંટ્રોલ મેળવી શકીએ છીએ અને એ કંટ્રોલ મેળવીને આપણે એને મિત્ર બનાવી શકીએ છીએ. પણ જ્યારે નિયંત્રણ બહાર હોય ત્યારે દ્રષ્ટિગોચર થતી દરેક વસ્તુને બાળી નાખે છે. હવે બીજી બાજુ આપણે લઈએ. બીજી બાજુ શું, માની લો એની આપણી જે બધી ઈચ્છાઓ છે એને આપણે નિયંત્રિત ન કરી શક્યા, કંટ્રોલ ન કરી શક્યા, તો જેમ આજે જંગલમાં માની લો આગ લાગે છે અથવા તો ફોરેસ્ટમાં ઘણી વાર એવી આગ લાગે છે. આગ તો કોઈ ત્યાં લગાડવા નથી જતું, પણ એ શું છે, આગ કેટલી બધી નિયંત્રણની બહાર આવી જાય છે. ઘણી વાર તો એટલી મોટી ભયાનક આગ લાગે છે કે એને રોકવી ઘણી બધી આપણે કહીએ ને કે ભાઈ અશક્ય જેવું થઈ જાય છે. અને ક્યારેક ક્યારેક તો બહુ મોટો વિનાશ બી સર્જે છે. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે જે આપણા મનમાં જે બધી ઈચ્છાઓની બધાની જે અગ્નિ પ્રગટે છે એ બધાને આપણે જો નિયંત્રિત કરીએ, એના ઉપર આપણે વર્ચસ્વ મેળવી લઈએ, એના ઉપર પ્રભુત્વ મેળવી લઈએ, તો આપણો મિત્ર બની શકે છે અને આપણને સારા ફાયદા બી આપી શકે છે. અને જો એને જ આપણે
અનકન્ટ્રોલ્ડ, એટલે કે જેમ થાય છે એમ બધું છોડી દઈએ આપણે, તો પછી આપણું જેમ કે ને કે ભાઈ મન તો આમ તેમ ભટકે જ રાખવાનું છે, આપણને કોઈ જગ્યાએથી ક્યાંય શાંતિ મળવાની નથી, અને ઈ આ આખી ફેલાતી જ જાય છે, અને આપણું પોતાનું જ ધનોત કરતી જશે. તો આ રીતે આપણે મનને જો વશમાં રાખીએ તો બહુ સારું રહેશે. એટલે કે છે મન આપણા શારીરિક રીતે બીમાર બી કરી શકે છે. હવે આજની તારીખમાં સંદર્ભમાં બી જો આપણે કનેક્ટ કરીએ તો આપણા મનમાં આવા બધા જે ઈચ્છાઓ જે બધી જાગે છે, પૂર્ણ થાય તો ઠીક છે, ન પૂર્ણ થાય તો ગુસ્સો આવે, આ આવે, એના કારણે કેટલા મોટા સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન ને બધું આપણને રહે છે. અને ઘણી બધી બીમારીઓ જેમ કે અહીંયા હાઈ બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, અલ્સર છે, એલ્ઝાઇમર છે, ડિસઓર્ડર, આવી અગણિત આપણને બીમારીઓ થાય છે. ઇવન હાર્ટ એટેક બી નોતરે છે, ઘણું બધું એવું થાય છે. આ બધું શું આપણા મનને કંટ્રોલમાં નથી રાખ્યું એટલા જ માટે થયું ને. એકવાર જો મનને કંટ્રોલમાં રાખી દીધું, એવી કોઈ ઈચ્છા જાગી, ત્યાં ને ત્યાં આપણે એને કંટ્રોલમાં રાખી દીધી, આપણા નિયંત્રણમાં રાખી દીધી, અને આપણે એના ઉપર વશમાં કરી લીધી, તો વાર્તા પૂરી થઈ ગઈ. પણ જો એને જ આપણે આગળ વધારીએ, આપણા એમાં ઇમોશન્સ એડ કરીએ કે ના હું ઓલાને નથી મળ્યો ને મને તો આમ થાય છે, તેમ થાય છે, વાહ હું નથી ગયો ને મને તો આમ થાય છે, તેમ થાય છે, મને આ ચીજ નથી મળી ને તો મને આમ થયું, તેમ થયું. અરે ભાઈ શું છે, એક વાર મનને વાળીને બેસી ગયા, ભાઈ જેમ થવું હશે એમ થશે, ઓકે, અત્યારે મારી ઈચ્છાને તો કંટ્રોલ કરી લઉં, તો આ બધી આપણે જે બીમારીઓ ને બધું જે છે ને, એનાથી આપણને ઘણો બધો ફાયદો મળી શકે છે. એટલીસ્ટ જ્યાં સુધી આપણે છીએ ત્યાં સુધી આપણા શરીરને તો આપણે સંભાળીએ સરસ રીતે. કારણ કે શરીર હશે તો જ ભગવાનની ભક્તિ થશે, નહીં તો એ બી નહીં થાય. તો પછી કોઈના ઉપર ડિપેન્ડન્ટ કરવું, કોઈના ઉપર બોજારો બની જવું, બીમારીઓ નોતરીને, તો પછી એનાથી તો કોઈ ફાયદો થવાનો જ નથી. એટલા માટે શું છે કે ભાઈ અથવા તે મોટા ભાગના રોગો જે માનવ જાતિને જાણીતા છે તેનો પણ ઈલાજ કરી શકે છે. હવે આ બીજી રીતે જો આપણે વાપરીએ તો આ જ શક્તિને આપણે, મનને આપણે જો એવું કંટ્રોલમાં રાખી દઈએ, તો તમને એક બુક કહીશ કે બીજી આ બુકમાં છે ને અલગ અલગ આપણે બીમારીઓ બધી લખેલી છે, અને એ કેવી આપણે મનસ્થિતિ હતી, કેવા આપણા વિચારો હતા, જેથી કરીને બીમારી ઉદ્ભવી, અને એની સાથે આપણે કેવા વિચારો કેળવીએ અથવા કેવી આપણે મનસ્થિતિ કેળવીએ તો એ જ બીમારીને આપણે કંટ્રોલમાં બી રાખી શકીએ છીએ. ને ઘણી વાર તો આપણે ટોટલી એના વગર દવાએ આપણને એ બીમારી બી વહી જાય છે. આપણે એ ચોપડીનું નામ છે તમારે યુ કેન હીલ યોર લાઈફ બાય લુઈસ હે કરીને. બહુ સરસ ચોપડી છે, ગુજરાતીમાં બી આ ચોપડી છે, તમે વાંચી શકો છો. ઘણી બધી બીમારીઓ એમાં આપેલી છે, લિસ્ટ આપેલું છે એના, કેવી રીતે તમે કેવું વિચાર્યું, તમે કેવું આચરણ કર્યું, જેથી કરીને બીમારીને તમે પોતે નોતરી તમારા શરીરમાં, અને હવે કેવી રીતે આચરણ કરી શકો, કેવી રીતે મનસ્થિતિ તમે લાવી શકો, બદલાવી શકો, જેથી કરીને તમને બીમારી સુધારી બી શકો અથવા વહી જાય બીમારી. તો આ રીતે તમે રીડ કરી શકો છો. હું એક કામ કરું છું, ચેટ બોક્સમાં લખી દઉં છું ચોપડીનું નામ, જો તમારે કોઈને ઇન્ટરેસ્ટ હોય તો તમે વાંચી શકો છો. અને ઇવન ઈ ચોપડીમાં તો ત્યાં સુધી છે કે જેની ઓથર છે એ લેડી છે, અને એ લેડીને એની લાઈફમાં 2 વાર કેન્સર થયા હતા, અને કેન્સર માંથી કેવી રીતે બહાર આવી છે એ પણ એમાં આખી હિસ્ટ્રી લખેલી છે. જસ્ટ એને કેવી પોતાની થોટ પેટર્નને આખું ચેન્જ કર્યું, કેવી રીતે મનમાં વિચારો કેળવ્યા, અને એમાંથી ઉગરી આપણે. તો આ રીતે આપણે મનને કંટ્રોલમાં જો રાખીએ તો મન આપણો સારો મિત્ર છે. ટૂંકમાં બધું સમરાઈઝ કરું છું. અને જો મનને કંટ્રોલમાં ન રાખીએ તો મન જેવો દુશ્મન આપણે આ દુનિયામાં કોઈ નથી. બહાર કોઈ દુશ્મન ગોતવાની જરૂર છે નહીં આપણે. હવે આપણે જોઈએ અષ્ટાંગ યુગમાં જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે એ પ્રમાણે અલગ અલગ આપણે સ્ટેપ સમજીએ. આ બધા જ આપણે ગો થ્રુ કરી જશું. અધ્યાય આમ મોટો છે, જોવા જાવ તો ઘણા બધા શ્લોક છે, લગભગ 47 શ્લોક છે, પણ આપણે જેમ કીધું ને પ્રેક્ટિકલી થોડું ઘણું પોસિબલ નથી, એટલે આપણે ગો થ્રુ કરી જઈએ, કારણ કે એટલું ડીપમાં આપણે જઈને કોઈ ફાયદો થવાનો છે નહીં આપણને. એટલે કે યમ એટલે કે એક્સટર્નલ નિયમ. તો 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેણે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ, અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. એટલે કે શરૂઆતમાં પેલા કહી દીધું કે ભાઈ મનને તો નિયંત્રિત કરવાનું છે, પછી દરેક જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ ઈ જ આગળ વધારશે કે એને સૌથી પહેલા તો મનને નિયંત્રણ કરવાનું જરૂરી છે જ. ઇટ ઇઝ બટ આપણે કહે ને મેન્ડેટરી કન્ડિશન છે દરેક જગ્યાએ. જેમ આપણે સ્કૂલમાં જે સૌથી પહેલો પીરિયડ આપણને એમ હોય ને કે ભાઈ આ ચીજ કરી એવી રીતે. એટલે પહેલો પીરિયડ આપણે ઈ જ છે કે મનને કંટ્રોલ કરો, તો જ તમે આ ધ્યાન યોગમાં આગળ વધી શકશો, નહીં તો કોઈ ફાયદો છે નહીં.
પછી નિયમ એટલે કે ખાવાની, સુવાની, કામ કરવાની અને મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું જોઈએ. હવે ડેફિનેટલી મન ઉપર કંટ્રોલ હોય તો જ ખાવા ઉપર કંટ્રોલ આવે ને, તો જ કામ કરવાની ઉપર કંટ્રોલ આવે ને, તો સુવા ઉપર બધા ઉપર કંટ્રોલ આવે. મન ઉપર કંટ્રોલ હોય તો આ બધી ચીજો એમને મસ્ત થાય. પછી આસન એટલે કે કેવી રીતે બેસવું. કુશા ઘાસને જમીન પર મૂકો અને પછી તેને મૃત ચર્મથી ઢાંકી દો. આ બેઠક ના તો ઘણી ઊંચી અથવા ખૂબ નીચી ન હોવી જોઈએ. હવે આનું કારણ શું છે કે ભાઈ આપણે જે આસન ઉપર બેસીએ એ આસન બહુ ઊંચું અથવા બહુ નીચું ન હોવું જોઈએ. એનું પણ એક રીઝન છે. શું કામ? તો કે ભાઈ માની લો આપણે એ આસનને થોડુંક ઊંચા સ્તરે રાખીએ આપણે, તો શું છે આપણા મનમાં એક અહમ આવી જાય છે, આપણા એક મનમાં ઈગો આવી જાય છે કે ભાઈ હું અત્યારે ધ્યાન ધરવા બેઠો છું, ભગવાનનું ધ્યાન ધરું છું એવી ટાઈપનું. અને બહુ થોડું નીચે રાખીએ ને તો આપણા મનમાં ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ આવી જાય છે. એટલે કે આપણી જે પ્રમાણે હાઈટ હોય, આપણા જે પ્રમાણે પગની લંબાઈ હોય, જેમાં આપણે કમ્ફર્ટેબલ રહેતા હોઈએ, જ્યાં આપણું મન બહુ આમ કે ને બહુ ઊંચું બી ન સમજવું જોઈએ, એટલે કે એવો ઈગો બી બિલ્ડઅપ ન થવો જોઈએ અને એવી ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ બી ન આવી જોઈએ, એવી રીતે બેસવું જોઈએ. નોર્મલી છે ને 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનું આઈડિયલ ડિઝાયરેબલ આસન હોય છે, જેના ઉપર આપણે બેસવું જોઈએ, ડિપેન્ડિંગ ઓન ધ પર્સન હાઈટ અને બધાના પગની લેન્થ કેટલી હોય એ પ્રમાણે. અને તે કોઈ પવિત્ર સ્થાન પર સ્થિત હોવી જોઈએ. યોગાભ્યાસ કરનાર યોગી એ પોતાનું શરીર, ગરદન અને માથાને સીધું રાખીને નાકની આગલી ટોચ સુધી દ્રષ્ટિ એકાગ્ર કરવી જોઈએ. એટલે આપણે જ્યારે આપણે ધ્યાન ધરીએ ત્યારે આપણી આંખ એકદમ સીધી રાખવી જોઈએ. આપણા ડોળા એકદમ શું છે આ નાકના ટેરવા ઉપર આપણે કેન્દ્રિત કરવા જોઈએ. એનું રીઝન શું છે કે ભાઈ આપણે માની લો આંખ તો બંધ કરી દીધી, પણ અંદરથી બી આપણા ડોળા આમ તેમ ડાબી બાજુ તમે જોશો તો તમે ફેરવી શકો છો. પણ જો એ રીતે તમારા ડોળા જો ફરે, તો જેમ ડોળા ફરે એવી રીતે તમારું મન બી ફરે, તો તમે ફોકસ અથવા કન્સન્ટ્રેટ ન કરી શકો. એટલા માટે એનું રીઝન છે કે ડોળાને આપણે એક જગ્યાએ કેન્દ્રિત કરવાના. આપણા અંદર આંખ બંધ કર્યા પછી બી તો એ આંખના ડોળાને કોના ઉપર કેન્દ્રિત કરવાના? તો કે નાકના ટેરવા ઉપર આપણે કેન્દ્રિત કરવાના, કે જેથી કરી બી ડોળા બી ન હલે અને આપણું મન બી એક જગ્યાએ સ્થિર થઈ શકે. નહીં તો જેમ ડોળા હલશે એ રીતે આપણું મન હલતું રહેશે, તો પછી કોઈ ફાયદો થવાનો નથી. આ રીતે સંતુષ્ટ પરાજિત મન સાથે, એટલે કે અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરાજિત મન, એટલે કે મનને હવે એને હરાવી દીધું છે અને કે પોતે મન ઉપર જીતી ગયો છે. ભયથી મુક્ત, ભય બી કોઈ રાતો રહેતો નથી. જાતીય જીવનથી સંપૂર્ણ, એટલે કે એ ટાઈપમાં આપણે જાતીય જીવન સંપૂર્ણ રીતે ત્યાગી દેવું જોઈએ. મુક્ત વ્યક્તિએ મારું ધ્યાન ધરવું જોઈએ. પછી 29મા શ્લોકમાં પ્રાણાયામ ઉપર કહે છે, બહારનો શ્વાસ અંદર આવતા અને અંદરનો શ્વાસ બહાર જતો રોકવો અભ્યાસ આ રીતે સમાધિમાં લીન થવું જોઈએ. હવે થેન્ક્સ ટુ બાબા રામદેવ, આજે ઘણા લોકો આપણે પ્રાણાયામ કરતા હશું, તો ડેફિનેટલી આ સ્ટેપ્સ તો બધાને ખબર હશે. એટલે અહીંયા સુધી આપણે બરાબર છે. હવે જે બાકીના જે 4 સ્ટેપ છે એ મેઇન આપણે આ ધ્યાન યોગ માટે ઇમ્પોર્ટન્ટ છે. પ્રત્યાહાર એટલે કે ભૌતિક અસ્તિત્વની સમાધિ. કમ્પ્લીટ એકદમ આપણે કહીએ ને આ ભૌતિક દુનિયાથી બહાર આવી ગયા છે એવી રીતે આપણને પોતાને ફીલ થવું જોઈએ અંદરથી. કાંઈ જાતનો કોઈ આપણને કાંઈ આપણે ડિસ્ટર્બન્સ નહીં, કાંઈ નહીં. કેવી રીતે જો આ લેવલ સુધી પહોંચ્યા આપણે, તો ત્યાંથી આપણી અષ્ટાંગ યોગ આપણે કહી શકીએ કે હવે શરૂઆત થઈ આપણે. બાકીના 4 સ્ટેપ તો ઓલરેડી આપણને આ કોમર્શિયલ જગ્યાએ કોઈ બી તમે ક્લબ બોલો, ફિટનેસ ક્લબ કે જીમ જોઈન કરી લ્યો, ફીસ આપો, તમને 4 સ્ટેપ કરાવી દેશે, પણ આગળના સ્ટેપ નહીં થાય. પછી ધરણ, જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા આપણા માનસિક કાર્યકલાપોને વશમાં કરી લે છે અને અધ્યાત્મ સ્થિર થઈ જાય છે, અર્થાત સમસ્ત ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર કહેવાય છે. એટલે કે ભૌતિક ઈચ્છાઓથી આપણે રહિત થવાનું છે, કન્ડિશન આવી ગઈ એકદમ. પછી હવે ધ્યાન, જે પ્રકારે વાયુ રહી ધ્યાનમાં દીપક હાલતો ડૂલતો નથી, એ જ રીતે યોગીનું મન વશમાં હોય છે. ડેફિનેટલી મનને પરાજિત કરી જ દીધું છે પેલા ઓલરેડી, પછી એના વશમાં બી આવી ગયું છે. તે આત્મ તત્વના ધ્યાનમાં સદૈવ સ્થિર હોય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને બહુ સરસ મજાની કમ્પેરિઝન બી આપે છે. તો આ કમ્પેરિઝન આપણે સમજી લઈએ કે આવી આપણી મનની સ્થિતિ હોય છે ત્યારે કે એકદમ સ્ટેબલ, એકદમ સ્થિર હોય છે. કે આપણે માની રૂમમાં એક મીણબત્તી જલાવેલી હોય, હવે એ રૂમમાં બારી બારણા ને બધા બંધ હોય, એટલે કે હવાની એટલી આવન જાવન ને બધું ન હોય, એકદમ જે હોય સ્ટેબલ બધી હવા ને ઓક્સિજન હોય, કારણ કે ઓક્સિજન છે એટલા માટે મીણબત્તી જલે છે, નહીં તો જલે નહીં. એટલે કે એ મીણબત્તી ને જલતી મીણબત્તી હોય તો એની ઉપરમાં છે ને એક ફ્લેમ હોય કે જે અગ્નિ અથવા રોશની અથવા તાપ આપતો હોય, અને એ ફ્લેમની ઉપર તમે જુઓ ને તો એક કાળી લીટી આપણે ધુવાળા રૂપી નીકળતી હોય. તો હવે તમે એને જોજો તો એટલી સ્ટ્રેટ લાઈન ફોર્મ કરશે કે મીણબત્તી ઊભી છે
અગ્નિ બી જરાય હલતી ડોલતી નથી, એકદમ ટોપ રીતે એની એકદમ ફ્લેમ જાય છે, આમ ઓવલ ટાઈપનો શેપ બનાવે છે અને આસ્તે આસ્તે એકદમ ટેપર થઈને એકદમ પોઈન્ટેડ બની જાય છે અને એના ઉપરથી તમે જોજો તો કાળી લાઈન રૂપે ધુવાળા નીકળશે અને એ પણ એકદમ સ્ટ્રેટ લાઈન રૂપે હશે. એકદમ તમે ફૂટપતિ બી રાખશો ને તો કદાચ ફૂટપતિ બી ક્યારેક ક્યારેક વાંકી ચૂકી હશે, પણ એ જે લાઈન હશે એકદમ સ્ટ્રેટ લાઈનમાં જાતી હશે એ ધુવાળો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપીને સમજાવે છે કે આવી રીતે એનું મન એના વશમાં હશે અને એકદમ સદૈવ સ્થિર થયેલો હશે. જો આવી રીતે હોય પછી એના માટે આ લાસ્ટ સ્ટેપ છે સમાધિ. યોગી મોટામાં મોટી મુશ્કેલીઓમાં પણ વિચલિત થતો નથી. આ સ્થિતિની સંદેહ ભૌતિક સંસારને કારણે ઉત્પન્ન થવા વાળા સમસ્ત દુઃખોથી વાસ્તવિક મુક્તિ આપે છે. એટલે કે ટોટલી આપણને મુક્તિ મળી જાય છે, આપણે ભગવાનમાં વિલીન થઈ જઈએ છીએ, સમાધિ લેવલમાં આપણે પહોંચી જઈએ છીએ, ત્યાં આપણને કોઈ જાતનું કોઈ ડિસ્ટર્બન્સ કે કઈ લાગતું નથી. હવે 8 સ્ટેજ સમજ્યા પછી હવે જોઈએ આપણને અર્જુનની શું કહે છે. તો અર્જુન તરત 34માં શ્લોકમાં કહે છે, હે કૃષ્ણ, કારણ કે મન ચંચળ અથવા અસ્થિર, ઉચ્છૃંખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે. અંતે એને વશમાં કરવું એ વાયુને વશમાં કરવાથી પણ વધારે અઘરું છે. હવે અર્જુન આવી રીતે આમ કહે છે, અર્જુન જે ખાલી પક્ષીની એક આંખ ઉપર કેટલું સરસ રીતે ફોકસ કેન્દ્ર કરી શકતો હતો અને એ પ્રમાણે ગુરુ દ્રોણાચાર્યનો બહુ સારો શિષ્ય બને છે અને બધી ટાઈપની વિદ્યા મેળવે છે, બધું ટાઈપનું શિક્ષણ મેળવે છે. એટલું સરસ એનું કન્સન્ટ્રેશન નું ફોકસ લેવલ હતું. અને એ જ અર્જુન ચાલો મોટો થઈ ગયો, મોટા થઈને બી એનું એ જ કન્સન્ટ્રેશન ને ફોકસ લેવલ જરાય ઓછું નહોતું થયું જ્યારે દ્રૌપદીના સ્વયંવરમાં એ મત્સ્યની આપણે માછલીની આંખ વેધે છે નીચેના પાણીમાં એનું પ્રતિબિંબ જોઈને. તો આટલું મોટું જો એનું કન્સન્ટ્રેશન ને ફોકસ લેવલ અથવા એકાગ્ર લેવલ હોય અને એ જ્યારે આવી રીતે આમ કહે છે કે મન ચંચળ, અસ્થિર, ઉચ્છૃંખલ, દુરાગ્રહી અને અત્યંત બળવાન છે અને એના પાસે એવા એવા શસ્ત્રો ને બધું હતું કે જે ઈ ચાહે તો વાયુ, અગ્નિ, આ તે બધાને વશમાં કરી શકતો હતો અથવા તો એ બધા શસ્ત્રો દ્વારા એ બધાને જવાબ બી આપી શકતો હતો. એ કે છે કે અંતે મને એને વશમાં કરવું એટલે કે વાયુને વશ કરવામાં પણ એનામાં કેપેસિટી અથવા તાકાત હતી. એ પોતે કે છે કે વાયુને વશ કરવાથી પણ વધારે અઘરું લાગે છે. તો વિચારો, અર્જુન જો આવી રીતે કહેતો હોય તો આપણી સ્થિતિ શું થશે? આપણે આમાં કેટલા સ્ટેજ સુધી આપણે આગળ વધી શકશું? પ્રેક્ટિકલી છે જ નહીં, એટલે પોસિબલ જેવું છે. અને પર્ટિક્યુલરલી આ કળિયુગમાં આવી જગ્યા ગોતવી, આવી રીતે સરસ રીતે ધ્યાન કરીને બેસવું, એ બધી ચીજ આપણા માટે પોસિબલ છે જ નહીં અત્યારે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પણ આનો જવાબ આપે છે અને બહુ સરસ રીતે જવાબ આપે છે. એ કે છે, ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહાભાવ કુંતી પુત્ર, નિસંદેહ એટલે કે વિધાઉટ એની ડાઉટ, વિધાઉટ એની કન્ફ્યુઝન, ચંચળ મનને વશ કરવું તે અત્યંત અઘરું છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે બી એડમિટ કરે છે કે હા, તારી વાત સાચી છે, ચંચળ મનને વશ કરવું બહુ અઘરું છે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ સોલ્યુશન બી આપેલું છે, બધી જગ્યાએ કન્ફ્યુઝન અને ડાઉટ બી ક્લિયર કરેલા છે અને બધી જગ્યાએ બે પાસા રૂપે લીધેલી છે. કોઈ બી એક ચીજને એક બાજુ લઈને આપણને છોડી નથી દીધા કે ભાઈ બીજી બાજુ ડાર્ક સાઈડ હોય કે અથવા એને આપણે સમજીએ જ નહીં. બધી ચીજનો પ્રોબ્લેમનો સોલ્યુશન આપ્યું છે, કન્ફ્યુઝન અને ડાઉટને ક્લેરિફાઈ કર્યા છે અને દરેકે દરેક ચીજને બે બાજુથી સમજાવેલી છે. આપણને જેમ સિક્કાની બે બાજુ હોય એવી રીતે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે, પરંતુ એટલે કે એનું સોલ્યુશન આવે છે હવે ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી. યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. એટલે કે બે ચીજ આપણને કહે છે કે આ રીતે આપણે મનને વશમાં કરી શકીએ અને જો મનને આ રીતે વશમાં કરીએ તો આપણો એ સૌથી સારામાં સારો મિત્ર બની શકે, નહીં તો એના જેવો દુશ્મન આ દુનિયામાં કોઈ છે નહીં. પહેલા જ કહી દીધું આપણને. હવે કઈ બે ચીજ અહીંયા આપણને કહે છે તો કે ભાઈ યથા યોગ્ય અભ્યાસ એટલે કે કન્ટિન્યુઅસ પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ. અભ્યાસ એટલે કે પ્રેક્ટિસ અને યથા યોગ્ય એટલે કે કન્ટિન્યુઅસ આપણે કહી શકીએ અથવા તો પરફેક્ટ. એટલા જ માટે જેમ કે કહેવત છે કે ભાઈ પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ, એવી રીતે. તો આ રીતે આપણે કન્ટિન્યુઅસ પ્રેક્ટિસ કરવી જોઈએ. પ્રેક્ટિસ કેવી રીતે કરવી? જ્યાં જ્યાં આપણું મન ઓલું વિચલિત થાય છે ત્યાંથી આપણે વાળવાનું છે. આવ બેટા આવ, આવ બેટા આવ, મારી પાસે આવ, આવ. એવી તેમ કરી કરી આસ્તે આસ્તે આપણે મનને વાળવાનું છે કન્ટિન્યુઅસ પ્રેક્ટિસ કરીને આપણે. અને બીજું શું? તો કે વૈરાગ્ય દ્વારા. વૈરાગ્ય એટલે કે બધું છોડી દેવાની આપણી ભાવના જ્યારે જાગે ત્યારે. ઓકે, આ ઈચ્છા જાગી છે ને, માની લો નો મળે તો શું થશે? તરત પેલા મનમાં પ્રશ્ન જ પૂછી લેવાનું. માની લો અત્યારે મારે વાં જવું છે, હું ન જઈ શક્યો તો શું થશે?
તરત એવો પ્રશ્ન કરીને આપણે મનને વાળવાનું, અચ્છા ચાલ હમણાં હું નથી જવાનું, ચાલ હમણાં બધું આ લોકડાઉન છે, આ છે તે છે બધું છે, ચાલો હવે હું હજી 2 વર્ષ 5 વર્ષ માટે નહીં જઈ શકું તો શું થશે? તરત ને તરત એવી રીતે મારે આ ચીજ જોવે છે, અચ્છા એ ચીજ મને ન મળી તો શું થશે? તો શું મારો જીવ વયો જશે? નથી. તો પછી શું છે? આવ પાછું મનાવ, આવ ત્યાંથી નથી જોતી ચીજ આપણે. અચ્છા મારે ઓલા માણસને મળવું છે, ન મળી શકો તો શું થશે? ઓકે, કઈ વાંધો નહીં, હું આટલા વખત સુધી નથી મળ્યો, હજી ન મળ્યું તો. એવી રીતે બધી રીતે આપણે કન્ટિન્યુઅસ પ્રેક્ટિસ કરતા રહીએ અને દરેકે દરેક આપણે ચીજ વસ્તુઓ સાથે, માણસો સાથે અને જગ્યા સાથે, તો આપણું મન આસ્તે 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 છે ને આપણા કંટ્રોલમાં આવતું રહે. આપણે એટલીસ્ટ આપણે કોશિશ તો કરી શકીએ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને જ્યારે કોશિશ કરશું તો પછી ઓટોમેટિકલી ભગવાન બી આપણને મદદ કરશે. પણ જો આપણે કોશિશ જ નહીં કરીએ તો પછી કોઈ આપણી મદદ કરવા બી આવવાનું નથી. આ રીતે સમજ્યા પછી હવે 37માં શ્લોકમાં છે ને અર્જુન એક પ્રશ્ન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે ભાઈ માની લો કોઈ આવો આ ધ્યાન યોગ શરૂ બી કર્યો, અષ્ટાંગ યોગ પ્રમાણે શરૂ બી કર્યો, અને શરૂ કર્યા પછી એનું મન પાછું ભટકી ગયું. જેમાં આપણે જાણી ગયા કે ભાઈ મનને વશમાં કરવું બહુ ડિફિકલ્ટ છે. ક્યાંય કેવું કોઈક આવી ચીજ આવી ગઈ એના મનમાં, અથવા તો કોઈ માણસોનું આકર્ષણ થઈ ગયું, કોઈ જગ્યાનું એને આકર્ષણ થઈ ગયું, અથવા તો કોઈ ચીજ વસ્તુનું આકર્ષણ થઈ ગયું, અને પછી પોતે ત્યાંથી લપસી ગયો, અથવા તો પોતે ત્યાંથી ભટકી ગયો. હવે ભટકા પછી એની સ્થિતિ શું? એટલે કે અર્જુન એની સમજાવવા માટે, પ્રશ્ન પૂછવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એક કમ્પેરિઝન બી આપે છે. એક વાદળિયાની કમ્પેરિઝન આપે છે કે માની લો આકાશમાં એક બહુ મોટું વાદળાનું ઓલું છે. હવે એક વાદળિયું નાનકડું છે ને એમાંથી છૂટું પડી ગયું. એટલે કે માણસ ભક્તિ કરતા કરતા, અષ્ટાંગ યોગ કરતા કરતા એમાંથી ફેલ થઈ ગયો અને એમાંથી છૂટો પડી ગયો. તો હવે એ જે વાદળું છૂટું પડી ગયું હોય ને, એટલું નાનું વાદળું હોય ને કે ભાઈ એનામાં એટલી બધી સાઈઝ ને બધી નવી ન હોય કે છાંયો આપી શકે. પ્લસ એ વાદળીમાં એટલી બધી આપણે કે ને વોટર વેપોરાઇઝેશન ને બધી ન થયો હોય કે વરસી બી શકે. એટલે કે ન તો વરસી શકે ન છાંયો આપી શકે. તો એ વાદળીની એવી હાલત શું? એવી રીતે અર્જુન પૂછે છે કે ભાઈ વિખૂટા પડેલા વાદળીની હાલત શું? એ ન તો આ બાજુનો રહીએ કે ના ઓલી બાજુનો રહીએ, તો એની ગતિ શું થાય? એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, અને સાથે સાથે કહે છે કે આપણા સિવાય મને આનો સારો અને સરસ રીતે જવાબ કોઈ નહીં આપી શકે. તો મને સમજાવો કે આવા માણસની ગતિ શું થાય કે જે અભ્યાસ યોગમાં, ધ્યાન યોગમાં આગળ વધ્યો હોય પણ પછી ત્યાંથી વિખૂટો પડી ગયો હોય, લપસી ગયો હોય અથવા ભટકી ગયો હોય. તો હવે આનો જવાબ માટે ભગવાન શ્રી કૃષ્ણ શું છે, એને 2 ક્લાસિફિકેશન કરી નાખે છે કે 2 ડિવિઝન કરી નાખે છે. 2 ડિવિઝન કેવી રીતે કરે છે? માની લો એક વિદ્યાર્થી ક્લાસમાં ભણે છે. વિદ્યાર્થી બિચારો માની લો ઠોઠ છે, આપણા જેવો, કે ભાઈ આપણે મનમાં કંટ્રોલ નથી કરી શકતા. એટલે આપણે બધા આપણે સમજીએ કે આપણે અત્યારે ઠોઠ છીએ. હવે આપણે પ્રયત્ન કર્યો અને કોશિશ કરી કે ચાલો મનને વશમાં કરવું છે, કંટ્રોલમાં કરવું છે, અને થોડું ઘણું ભલે આપણને વર્જિત છે તો આપણે ધ્યાન યોગ કરવાની કોશિશ કરી આપણે, અને કોશિશ કરવાના પ્રયત્ન કરવાનો શરૂ કર્યો. હવે માની લો એમાં એક પાસ માર્ક લેવલ હોય છે, ભણતા હોય સ્ટુડન્ટ હોય ત્યારે, કે ભાઈ 50% પાસિંગ માર્ક છે. અને એક પછી હાયર ડિસ્ટિંક્શન લેવલ બી હોય, 70, 80, 90% વાળા બી. તો હવે માની લો જે પાસિંગ માર્ક 50% હોય, ઘણી વાર શું છે 1-2 સબ્જેક્ટમાં 1-2 માર્ક માટે રહી ગયો હોય. એટલે કે ભાઈ મહેનત કરી બિચારાએ ઘણી કરી, અને પ્લસ પાછો ક્યાંક લપસી ગયો, ભટકી ગયો, અને એ રીતે પછી એને થોડાક માર્ક ઓછા મળ્યા. તો આપણે ઘણી વાર શું છે સ્કૂલ કોલેજમાં ગ્રેસ માર્ક આપે છે આપણે, કે ચાલો ગ્રેસ માર્ક આપી દીધા અને એ પ્રમાણે પાસ કરી દીધો. તો એ પેલા કેટેગરીની અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 41માં શ્લોકમાં કહે છે કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત થાય છે. એટલે કે જે આવા હોય એ લોકો શું છે કે ભાઈ એવા સદાચારી કુળમાં જન્મ પ્રાપ્ત કરે. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આપણી ગતિ કેવી રીતે થાય છે જ્યારે આપણે એમાંથી આપણે ભટકી ગયા હોઈએ એના રીતે. તો અથવા તો ગર્ભ શ્રીમંત એટલે કે એમ નહીં કે ભાઈ આપણે પૈસાથી ગર્ભ શ્રીમંત, પૈસાથી ગર્ભ શ્રીમંત હોઈ શકે, પણ વધારે ગર્ભ શ્રીમંત શું તો કે ભાઈ એના આપણે આચરણ દ્વારા, એ લોકોના આપણે જ્ઞાન દ્વારા એ લોકો ગર્ભ શ્રીમંત છે. અથવા તો એ લોકો કેવું આપણે પોતાની લાઈફમાં એ લોકોના આપણા મનસ્થિતિને બધી કેવી છે એના દ્વારા એ લોકો ગર્ભ શ્રીમંત છે. અને સદાચારી એટલે કે સારું આચરણ કરવા વાળા. તો આવા લોકોના કુળમાં એનો જન્મ થાય છે, અને ત્યાંથી ફરીથી પાછી એની જ્યાં પોતે મૂક્યું હોય
ત્યાંથી એની પાછી ભક્તિ માર્ગનો શરૂ થાય છે અને પોતે પ્રગતિ કરે છે. અને બીજું ટાઈપના સ્ટુડન્ટ હોય કે જેણે સારી એવી પ્રગતિ કરી છે, માની લો 70, 80, 90% સુધી માર્ક મળી ગયા અને પછી ત્યાંથી લપસી ગયો અને ભટકી ગયો, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અથવા તો જે દીર્ઘ એટલે કે એડવાન્સ લેવલ સુધી દીર્ઘ યોગાભ્યાસ એટલે કે એડવાન્સ લેવલ સુધી યોગાભ્યાસ પછી અસફળ રહેતો, એટલે કે ત્યાર પછી હવે અસફળ થઈ ગયો છે કારણ કે અંતિમ લેવલ સમાધિ લેવલ સુધી માની લો નથી પહોંચી શક્યો. તો તેવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકો એવા કુળમાં જન્મ પામે છે કે જે લોકો અતિશય જ્ઞાનવાન હોય છે. હવે આમાં એક નાનકડો આપણે એક્ઝામ્પલ લઈ શકીએ, જેમાં આપણે હવેલીમાં બધા હોય ને આપણે કે ભાઈ વલ્લભ કુળ એ ટાઈપનું, તો એવા કુળનું આપણે જસ્ટ ફોર એક્ઝામ્પલ આપણે સમજાવવા માટે આપણે લઈ શકીએ, અથવા તો એવા કોઈ બી બીજાને આપણે દ્રષ્ટાંત રૂપે આપણે બેસાડી શકીએ. તો એને ત્યાં એ લોકો જન્મ પામે છે. પછી કહે છે કે ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો તે અત્યંત દુર્લભ છે, એટલે કે આવો જન્મ મેળવવો પણ બહુ મુશ્કેલ હોય છે. તો અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ 2 શ્લોકમાં આપણને સમજાવે છે, તો એમાં આપણને ઘણીવાર આપણા લોકોનો પ્રશ્ન હોય છે કે ભાઈ આપણી આગલી ગતિ કેવી રીતે થશે. તો એ પણ જેનો પ્રશ્ન હોય આ 2 શ્લોક એ સંદર્ભમાં એડ કરી શકે છે. જેમ મેં આપને કીધું તો એક કન્ટિન્યુઅસલી તમે નોટ બનાવતા જાજો, ઘણા બધા શ્લોક આપણે 18 અધ્યાય સુધી આ બધા કોમન પ્રશ્નો હશે તો તમને મળશે. તો આ રીતે ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે આપણી આગલી ગતિ કેવી રીતે થાય, આપણને કેવી રીતે ખબર પડે આપણે ક્યાં જવાના છે, શું કરવાના છે, એ રીતે. તો એ રીતે આપણે આ બધા એના એડ કરી શકીએ આપણે એમાં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 2 ટાઈપના ક્લાસિફિકેશન કરી અને એ લોકોની ગતિ કેવી રીતે થાય છે એ સમજાવે છે. તો આવા એક આપણે મહાન યોગી હતા જે નારદ મુનિનો અહીંયા ફોટો છે કે જે ઓલરેડી સિદ્ધિને પ્રાપ્ત કરેલી હતી. હવે આ બધી ચીજ આપણે અહીંયા આપણે સમજી ગયા. આપણે જોયું કે ભાઈ બીજા અધ્યાય આપણે જ્ઞાનયોગ તરીકે લઈએ કારણ કે એમાં આપણને આત્માનું જ્ઞાન મળે છે અને આપણા સ્વધર્મનું જ્ઞાન મળે છે. ત્રીજો અધ્યાય આપણે કર્મયોગ લીધો. ચોથો અધ્યાયનું નામ જ આપણને જ્ઞાનયોગ હતું કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે ક્યારે અને શું કામે અવતરે છે એ ખબર પડે છે. સાથે સાથે આપણને થોડું ઘણું વર્ણ વ્યવસ્થાનું બી જ્ઞાન મળે છે અને ભગવાનની આપણે જે દિવ્ય પ્રક્રિયા છે એ પણ જાણવા મળે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે આ બધું કરે છે જેનાથી અલિપ્ત રહીએ છીએ, એનાથી લિપ્ત થતા નથી. આ બધું સમજાવ્યા પછી આપણને થોડું ઘણું જ્ઞાન એમાંથી બી મળ્યું. બીજા અને ચોથા અધ્યાયમાંથી ફરીથી 5મો અધ્યાય આપણે કર્મયોગ ઉપર આવે છે જેમાં આપણને નિષ્કામ કર્મ ઉપર જાણવા મળે છે. ત્રીજા અધ્યાયમાં આપણને જાણવા મળે છે કે કર્મ તો આપણે કરવાના જ છે, કર્મ કર્યા વગર છૂટકો નથી, કારણ કે આપણે જીવન નિર્વાહ માટે બી કર્મ કરવું જરૂરી છે. તો આ બધી ચીજ સમજ્યા આપણે બીજો, ત્રીજો, ચોથા, 5મા અધ્યાય અને આ વાળો 6થો અધ્યાયમાં આપણે અષ્ટાંગ યોગ ઉપર બી આપણે સરસ રીતે જ્ઞાન મેળવી લીધું કે કેવી રીતે એના બધા 8 સ્ટેપ્સ છે. 8 સ્ટેપમાં આપણે કેવી રીતે આગળ વધવું ડિફિકલ્ટ છે અને જો થોડી ઘણી પ્રગતિ થઈ હોય ને ફરીથી ત્યાંથી લપસી ગયા હોઈએ, ભટકી ગયા હોઈએ તો પણ આપણી ગતિ કેવી રીતે થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવી દીધું. હવે આ બધી ચીજ છે ને આપણે કહી શકીએ કે લેડર વાઇઝ, એટલે કે અહીંયા આપણી સામે જેમ સીડીનો ફોટો છે એવી રીતે છે. આપણે શરૂઆતમાં તો શું છે આપણને બધું માની લો અલ્પ જ્ઞાન હોય છે. આપણા ઘણા લાઈફના ઘણા બધા વર્ષો આપણે આ ભૌતિક દુનિયામાં કર્મકાંડમાં ને એમાં જ બધા વયા જાય છે. આપણે થોડી ઘણી ભૌતિક દુનિયાની ડિગ્રીઓને બધું મેળવીએ છીએ, એ પ્રમાણે આપણે બધી એક્ટિવિટીઝમાં આપણે એમાં ઇન્વોલ્વ થઈએ છીએ અને એમાં આપણે કોઈ ખોટું કર્મ નથી કરતા. બધા આપણે પણ શું છે સકામ કર્મ કરીએ છીએ, એ ફળની ઈચ્છા દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. પછી ક્યાંક આપણને એવું ક્યાંક અંતસ્ફૂર્ણા થાય છે કે ક્યાંકથી બહાર આપણને એવું લાગે છે કે ના ભાઈ આવી રીતે આમ કરવા નહીં, થોડું ઘણું આમ બી કર્મ કરવું જોઈએ. એટલે કે થોડું ઘણું માની લો આપણું એમાં નિષ્કામ કર્મનો ભાવ એડ થાય છે કે ક્યાંક મંદિરે ગયા તો આપણે પેલા છૂટા પૈસા લીધા અને છૂટા પૈસા ધરાવ્યા ને એવી રીતે આપણે ભગવાનને આપણા ફળ જે મળે છે અર્પિત કરવાનો આપણા મનમાં ભાવ આવે છે ને બધું થાય છે. પછી અમુક લેવલ લાઈફમાં આવે છે કે ના ભાઈ થોડું ઘણું હવે મારે પોતાને આ ધ્યાન આપવું જોઈએ કે મેં અત્યારે આટલા વર્ષો આવી તેમ કાઢી નાખ્યા, એ શું બધું બરાબર હતું? એ પ્રશ્ન જાગે છે અથવા તો અંતસ્ફૂર્ણા થાય છે. આપણી આત્મા અંદરથી આપણને પૂછે છે. તો આપણે શું કરીએ છીએ, માની લો આવું થોડું ઘણું જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ અને જ્ઞાન મેળવીને જેમ કે અત્યારે આપણે ઓનલાઈન ક્લાસીસ કરીએ છીએ એવું બીજું બી જ્ઞાન આપણે મેળવીએ, બધા શાસ્ત્રોનું પઠન કરીએ, ક્યાંક એવું આપણે કથા સાંભળીએ, બધું કરીએ અને જ્યારે આ બધું જ્ઞાન એક થોડાક લેવલ સુધી આપણું આગળ વધે છે અને એ જ્ઞાન બધું જાણ્યા પછી આપણને ખબર પડે છે કે આપણા જીવનનું ધ્યેય શું છે, આપણે ક્યાં પહોંચવાનું છે, કેવી રીતે પામવાનું છે. પછી એમાં આપણને જેમ કે અષ્ટાંગ યોગનું બી થોડું ઘણું જ્ઞાન મળી ગયું અને આપણે જાણી બી લીધું કે આ કરવું તો બહુ ડિફિકલ્ટ છે. તો પછી હવે આપણે કરવાનું શું? આપણે તો અત્યારે કલયુગમાં જઈએ તો કલયુગમાં આપણા માટે સોલ્યુશન શું?
માની લો અષ્ટાંગ યોગ આપણે કરી શકતા નથી, એટલે એ વધારે સતયુગમાં થતું હતું. આપણે ત્રેતા યુગમાં આપણે યજ્ઞ થતા હતા, તો યજ્ઞ બી આજે અત્યારે કરવા બહુ ડિફિકલ્ટ છે. એટલા મોટા ઘી કેટલા મોંઘા છે, એટલો મોટો યજ્ઞ કરીએ તો કેટલા કિલો ઘી જોઈ જાય આપણે. પ્લસ સાથે સાથે આપણને એવા પંડિતોની બધા બી તો મળવા જોઈએ કે એટલા સરસ રીતે મંત્ર ઉચ્ચારણ બધું કરે, આપણે કરાવી શકીએ. પછી એમાં આપણે દ્વાપર યુગમાં બી ચાલો મંદિરે બધા જાય છે, બધું કરે છે. તો અત્યારે પાછું અત્યારે જોઈએ છે કે કોરોના કાળમાં તો મંદિર નહીં બધા બંધ થઈ ગયા, તો મંદિરમાં જઈને આપણે જે થોડી ઘણી સેવા ને બધું કરતા હતા એ બી બંધ થઈ ગયું. તો હવે કરવું શું આપણે? તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને છે ને, એટલે આ બધી આપણે સીડી વાઇઝ આપણે ઉપર પહોંચીએ છીએ, એટલે કે અહીંયા અલ્ટિમેટલી આપણે પહોંચવાનું છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને છે ને એક બહુ સરસ મજાનું સોલ્યુશન આપે છે. અને એ આ ધ્યાન આપણને છેલ્લા શ્લોકમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે સમજાવે છે. તો હવે આપણે જોઈએ કે એ ચીજ શું છે. આપણે કારણ કે આ બધું ચીજ જાણીને આપણને શું આપણે કરવાનું છે, શું આ બધી માની લો જ્ઞાન યોગ જાણી લીધો, બધું ચીજ જાણી લીધું, આપણે એને એપ્લાય કરવાનું છે ને. તો એપ્લાય કરવાનું એટલે કેવી રીતે? તો કે ભાઈ આપણે ભક્તિ કરવાની છે. અને આજની તારીખનો આજે જે યુગ છે, ટેકનોલોજીનો યુગ, બધી જગ્યાએના એપ આવી ગયા છે. એટલે કે મોટા મોટા સોફ્ટવેર ને બધું બનેલું હોય છે. આપણે એને તરત પૂછીએ, इसका એપ હે કે નહીં, આની એપ છે કે નહીં, મને મોબાઈલમાં એની એપ ડાઉનલોડ કરી દે ને. આપણે તરત એપ જ એની માંગીએ છીએ, એટલે કે એપ્લિકેશન માંગીએ છીએ. તો આજે આપણે જે ભક્તિ કરીએ છીએ પણ આપણે એક એપ્લિકેશન છે, આપણે જ્ઞાનનું એપ્લાય કરીએ છીએ એમાં. અને કર્મયોગને બી આપણે એમાં એપ્લાય કરવાનું છે. તો હવે આના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાની એપ બનાવીને આપેલી છે. અને એ એપ આપણે જોઈએ કે શું છે. હવે આ ચીજ છે, જેમ કે આપણે સૌથી પહેલા જેમ આપણે સીડીનો મેં એક્ઝામ્પલ આપ્યું કે માની લો આ સીડી ઉપર આપણે અહીંયા પહોંચવાનું છે. હવે એની સામે આપણે આજની તારીખમાં જો એલિવેટર અથવા આપણને લિફ્ટ મળી જાય, અથવા તો ડાયરેક્ટ આપણને એવી એપ મળી જાય કે સીધા આપણે લિફ્ટની અંદર ગયા, બટન દબાવ્યું અને સીધા આપણે એ પ્રમાણે ટોપ લેવલમાં પહોંચી ગયા. તો આપણને માટે એ એપ આપણને જોવે છે. તો હવે એ એપ રૂપે આપણે સોલ્યુશન આપણી સામે ભગવાન શ્રી કૃષ્ણ 47માં શ્લોકમાં રાખે છે. કેટલી સરસ સ્લાઇડ છે, કેટલો સરસ આપણે શ્લોક બી છે, આપણે સમજીએ હવે આપણે એને. તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત, એક એક ચીજ તમે જોજો, આમાં માઇન્ડ કરજો અને બધી આપણે એને વિશ્લેષણ રૂપે જોશું. એટલે કે સર્વ યોગીઓમાંથી, એટલે કે બધા યોગીઓમાંથી. બધા યોગીઓમાંથી કોણ? તો કે કોઈ માની લો કોઈ કર્મયોગી હોય, કોઈ જ્ઞાન યોગી હોય, કોઈ આપણે આવી રીતે ધ્યાન કરતો હોય એવી રીતે યોગી હોય. એટલે કે આપણે કહી શકીએ કે આપણે અષ્ટાંગ યોગ ને બધું ફોલો કરતો હોય એ રીતે યોગી, એટલે કે બધા યોગીઓમાંથી. હવે જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક, એટલે કે શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે. એટલે કે શ્રદ્ધા જે છે ને એ બહુ જરૂરી છે, અટમોસ્ટ ફેઇથ આપણે જેને કહીએ. અને આપણે જોશું 17મો અધ્યાય જેનું નામ છે શ્રદ્ધાત્રી વિભાગ યોગ, એ આપણે કેવી રીતે કેળવી શકીએ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે સમજાવશે 17મા અધ્યાયમાં. તો આપ સૌને વિનંતી, પ્લીઝ જોડાયેલા રહેજો અને એ આપણે સરસ રીતે જાણશું કે શ્રદ્ધા બી આપણે કેવી રીતે કેળવી શકીએ છીએ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ખાલી સમરાઈઝ કરી દે છે કે અત્યંત શ્રદ્ધાપૂર્વક, એટલે કે શ્રદ્ધા વિશે ને એકદમ ડીપ હોવી જોઈએ, એની ઇન્ટેન્સિટી અથવા તો આપણે કહી શકીએ ને આપણે એની જે આપણે ડીપનેસ કેટલી હોવી જોઈએ એ બધું બી કહે છે, આપણને સમજાવે છે કે અત્યંત શ્રદ્ધાપૂર્વક પારાયણ કરે છે. પારાયણ એટલે છે કે શું? ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેતો હોય, પોતાના અંતકરણમાં મારું જ ચિંતન કરે છે. અંતકરણમાં એટલે કે શું? મનમાં ને મનમાં હંમેશા ભગવાનનું ચિંતન કરતું હોય, ભગવાન સિવાય બીજું કઈ ચિંતન જ ન હોય. અને જો મનમાં આપણે કન્ટિન્યુઅસ ભગવાનનું અંતકરણ ચિંતન કરતા રહીએ તો પછી મનને બીજું કોઈ ચીજ જ ન મળે, બીજી કોઈ ચીજ જગ્યાએ ભટકે જ નહીં, બીજી કોઈ ચીજ વસ્તુમાં એને આકર્ષણ જ ન જાગે, બીજી કોઈ મનુષ્યમાં એને આકર્ષણ ન લાગે, બીજી કોઈ જગ્યામાં એને આકર્ષણ ન લાગે. કન્ટિન્યુઅસ ભગવાનનું જ જો ચિંતન ચાલતું રહેતું હોય મનમાં. અને પછી હજી કે છે, અને મારી દિવ્ય પ્રેમમય સેવા બી કરે છે. એટલે કે આપણે માની લો સરસ મજાની ભગવાનની સેવા કરતા હોઈએ, જેમ કે સવારથી આપણે મંગળાના દર્શનથી લઈને આપણે રાતના શયન દર્શન, ટોટલ 8 દર્શન થતા હોય. મંદિર હવેલીમાં જો જવાનો મોકો મળે તો ત્યાં બી આપણે સરસ મજાની આપણે સેવા કરીએ. આપણા ઘરમાં બી જો ભગવાનની સેવા હોય તો એના વાઘા બનાવીએ, એનો શૃંગાર કરીએ, આરતી કરીએ, બધું કરીએ, સંધ્યા આરતી કરીએ. આ બધી ચીજ આપણે સેવામાં આવી જાય. પ્રેમમય, આની પણ સેવા બી કેવી રીતે? પ્રેમની સાથે, એટલે કે ભાવની સાથે, લાગણીની સાથે. એ બધી ચીજ આપણે જરૂરી છે. પ્રેમ જરૂરી છે, શ્રદ્ધા જરૂરી છે, લાગણી જરૂરી છે. તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો હોય છે. એક એક વર્ડ કેટલા સરસ છે. એટલે કે આ યોગમાં જે હોય, એટલે કે ભક્તિ યોગમાં હોય મારી સાથે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની સાથે અત્યંત ગાઢ, એટલે કે એકદમ
કેટલું સરસ બોન્ડિંગ બને છે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એકદમ સ્ટ્રોંગ બોન્ડિંગ બને છે, અત્યંત ગાઢ રીતે સંકળાયેલો રહે છે અને બધામાં સર્વોચ્ચ છે. એટલે કે આ બધા જે યોગીઓ જે છે, કર્મયોગી, જ્ઞાન યોગી, અષ્ટાંગી, બધામાં આ રીતે જો કોઈ ભક્તિ કરતો હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધામાં સર્વોચ્ચ છે, એટલે કે ટોપ મોસ્ટ છે. અને પછી સાથે એ બી કહે છે કે આ જ મારો મત છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક રાઇટિંગમાં એક આખું સર્ટિફિકેટ જેવું લખીને આપે છે કે જે મનુષ્ય મારી ભક્તિ કરતો હોય અને આ રીતે ભક્તિ કરતો હોય એ સર્વોચ્ચ છે અને એ જ એનો પોતાનો મત છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણની સામે એક એપ આપી દે છે કે ભાઈ આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જ આપણે કન્ટિન્યુઅસ ઇન્વોલ્વ થવાનું છે. અને એનો એક માર્ગ છે આપણે તો કે ભાઈ આપણે ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર જાપ કરવાનો છે, જે મહામંત્ર આપણને મળેલો છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. નિરંતર ચિંતન કરતા રહીએ, એમનું નામ જપતા રહીએ, એમની બારામાં સોચતા રહીએ, એમની સેવા કરતા રહીએ અને એમનું પારાયણ કરતા રહીએ તો પણ આપણે સરસ મજાની ભક્તિ આપણી થઈ શકે છે. આ રીતે આપણો અહીંયા અધ્યાય પૂરો થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે. તો અહીં આપણે કમ્પ્લીટ થાય છે આપણો છઠ્ઠો અધ્યાય. મેં કીધું ને શ્લોક હતા પણ વધારે એટલો આપણે કવર કરવાનું નહોતું, શોર્ટમાં હતું બધું. તો જો કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. છે કોઈને કોઈ પ્રશ્ન? જો કોઈ પ્રશ્ન હોય તો આજે આપણે વિરામ શકીએ છીએ. કાલે આપણે 7મો અધ્યાય છે જ્ઞાન વિજ્ઞાન યોગ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. આ જે લેડરમાં બતાવ્યું કર્મયોગ, ભક્તિ યોગ, અષ્ટાંગ યોગ અને સોરી હા, તો એમાં અષ્ટાંગ યોગ ત્રીજું સ્ટેપ કેમ બતાવ્યું છે? આઈ મીન એનું કારણ શું? આપણે જેમ કે શરૂઆત કરી આપણે કર્મયોગ, ત્રીજો અધ્યાય જેમ કે કર્મયોગ હતો એટલા માટે એને નીચે આવી, પછી એવો જ્ઞાન યોગ, ચોથો અધ્યાય જ્ઞાન યોગ, પછી એવો આપણે છઠ્ઠો અધ્યાય એટલા માટે અષ્ટાંગ યોગ. એક તો એ સિક્વન્સમાં છે અને બીજી જે સિક્વન્સ મેં આપણે બધાને સમજાવી કે આપણે નોર્મલી પહેલા શું છે આપણી લાઈફમાં અલગ અલગ આપણે કર્મકાંડમાં એમાં વિતાવીએ છીએ, પછી થોડું ઘણું આસ્તે આસ્તે નોલેજ ગેઇન કરીએ છીએ અને નોલેજના પાર્ટ રૂપે આપણને અષ્ટાંગ યોગનું નોલેજ મળે છે. બાકી નહીં તો અધરવાઇઝ આપણે યોગનો મિનિંગ શું લઈએ છીએ આપણે કે ભાઈ આજે બધા યોગના ક્લાસીસ ની ચાલે છે, અહીંયા જઈને આપણને યોગનો અસલી મિનિંગ આપણને સમજાય છે. તો એવી રીતે પણ બીજી સિક્વન્સ ઈ છે. તો કર્મયોગ અને જ્ઞાન યોગ જ્યારે કરતા હોઈએ ત્યારે એ પાર્ટ ઓફ અષ્ટાંગ યોગ જ છે ને આમ તો? અષ્ટાંગ યોગ એટલે છે ને મેઇનલી જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે ભગવાનને મેળવવા માંગતા હોય ને એના માટે છે. કારણ કે અષ્ટાંગ યોગમાં તમે ભગવાનની સાથે વિલીન થઈ જાઓ છો સમાધિ રૂપમાં, એમાં તમે ભગવાનની પ્રાપ્તિ નથી થતી. એ જ બહુ મોટો એમાં ડિફરન્સ છે. અને જ્ઞાન યોગ અને કર્મયોગના દ્વારા જો તમે ભક્તિ કરતા હો તો તમને ભગવાનની પ્રાપ્તિ થાય છે, ભગવાનની તમને સેવા કરવાનો મોકો મળે છે અને ભગવાનની સાથે વૈકુંઠ ધામમાં તમને રહેવાનો મોકો મળે છે, જ્યાંથી તમે ફરી પાછા આવતા નથી. જો તમે અષ્ટાંગ યોગ ફોલો કરતા હો તો અષ્ટાંગ યોગમાં તમે સમાધિ યોગમાં ભગવાનની સાથે વિલીન થઈ જાઓ છો. તમને એમાં એનું જે દેહધારી રૂપ છે એ મળતું નથી. એમ આ મેઇન ડિફરન્સ છે. અષ્ટાંગ યોગમાં આપણે જેમ સમજાવ્યું કે ભગવાનમાં વિલીન થઈ જઈએ છે, તો ભગવાનમાં વિલીન થઈ જઈએ છે એનો મતલબ એમ જ થયો ને કે આપણે ભગવાન સાથે જ ભળી ગયા, તો જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી તો મુક્તિ મળી જ ગઈ ને જો ભગવાનમાં આપણે વિલીન થઈ ગયા હોય તો? હા, એ બરાબર છે. વિલીન થઈ ગયા એટલે કે તમે એમાં એબ્ઝોર્બ થઈ ગયા આખા, એટલે કે નિરાકાર રૂપમાં તમે ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા. ત્યાંથી પછી તમને ભગવાનની સેવા અને બધું કરવાનો મોકો ન પડે. વૈકુંઠ લોકમાં જે ભગવાનની સાથે રહેવાનો મોકો હોય એ તમને પ્રાપ્ત ન થાય એમાં.
મોક્ષ અને મુક્તિ બંને ચીજમાં છે, બરાબર છે. તમે જો વિલીન થઈ ગયા તો બી તમને મોક્ષ ને મુક્તિ મળી ગઈ, અને બાકી રીતે જો તમે ભગવાનની પ્રાપ્તિ કરી લીધી તો બી તમારો મોક્ષ અને મુક્તિ થઈ ગઈ. પણ એમાં શું છે, તમને વૈકુંઠ ધામમાં ભગવાનની સાથે રહેવાનો મોકો મળે છે. એ રીતે તમે પ્રાપ્ત કરી શકો છો. આ ડિફરન્સ છે. ધન્યવાદ પ્રભુ. અમિત પ્રભુજીનો શું છે પ્રશ્ન? મન વિચલિત થવું કરવાનું શું છે? એટલે મન વિચલિત સમજાતું નથી. અમિત પ્રભુજી જરા કહેશો શું છે આપણો પ્રશ્ન? પ્રશ્ન એ છે કે મન વિચલિત થવાનું કારણ શું છે? મન વિચલિત થવાનું કારણ તમારે ભૌતિક ની બધી દુનિયાની ઇન્દ્રિયો સુખ અને શરીર સુખ મેળવવાની છે. જ્યાં સુધી આપણે નહીં સંતોષી શકીએ ત્યાં સુધી મન વિચલિત રહેવાનું છે. મન એમાં ભટકવાનું જ છે કે આ મેળવી લઉં, ઓલું મેળવી લઉં, આને મળી લઉં, ઓલાને મળી લઉં, અહીંયા વયો જાવ, આ વયો જાવ, આવી બધું. અને એ અષ્ટાંગ યોગ જે હમણાં કહી રહ્યા હતા, તો કયું સારું એ છે યોગ? અષ્ટાંગ યોગ સારું છે કે જે સૌથી સારો છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કીધું ને કે સૌથી સારો ભક્તિ યોગ છે. ભગવાનની ભક્તિ કરો બસ. અષ્ટાંગ યોગ આપણી કળિયુગમાં આપણે કરવો પોસિબલ નથી અને વર્જિત બી છે થોડે ઘણા અંશે. ધન્યવાદ પ્રભુ. બીજા કોઈ પ્રશ્ન? ઓકે, ચાલો કોઈ પ્રશ્ન નથી તો આપણે કાલે ફરીથી મળશું. આપણે 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ મળશું. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રાજેન્દ્ર પ્રભુજી, આપ બી શ્લોકા પઠનમાં જોડાઈ શકો છો કાલ સવારે. હા, મને કોઈ પ્રોબ્લેમ નથી. હા, તો પ્લીઝ જોડાઈ જાજો. આપણે બધા મળીને લઈ લેશું જેવી રીતે જેમ હશે પણ. હા, પણ જય શ્રી માતાજી લે છે ને? હા, જય શ્રી માતાજી તો લે જ છે. ના, એટલે આપણે બી ઇન્ટરેસ્ટ હોય તો જોડાઈ શકો છો એમ કહું છું. ના, ઇન્ટરેસ્ટ તો છે જ ને, પણ લેતા હોય તો લેવા દો. કઈ તકલીફ હોય ને કઈ હશે તો પછી આપણે લઈશું, એમાં કોઈ પ્રોબ્લેમ ઓકે, બરાબર. ધન્યવાદ. ચાલો. હા, સ્મૂથ ચાલે છે એમ ચાલવા દો. ઓકે, ચાલો, બરોબર છે. જોઈન તો થઈ જ છીએ. આજે બી જોઈન હતો પણ થોડો લેટ થઈ ગયો હતો કેમ કે હા, આમ તો સારી છે તબિયત, પણ ગળું હજી બી ખરાબ છે. ઓ અચ્છા. ના, પેલા શું ધ્યાન રાખો તો. ચાલો, ફરી કાલે મળશું આપણે. હરે કૃષ્ણ સર્વ ભક્તોને. હરે કૃષ્ણ પ્રભુ.